લૂંટાઈ ગયો સાહેબ, હું લૂંટાઈ ગયો. હું લૂંટાઈ ગયો સાહેબ. કોણ લૂંટી ગયું તને? બીજું કોણ? આ મારી ઘરવાળી. તારી ઘરવાળી લૂંટી ગઈ તો મારી નીંદર તે શું કરવા બગાડી? ચાલો હવે મને સુવા દે. હું લૂંટાઈ ગયો સાહેબ. કાક સામું તો જો, હું લૂંટાઈ ગયો છું તો તમે કાક સામું તો જો. યાર તું કેટલીક વાર લૂંટાઈશ? સાહેબ મારી વાત તો સાંભળો. લૂંટાઈ ગયો એ જ વારી ને? હા ઈ જ સાહેબ, ઈ જ. જા, તારી વાત નથી સાંભળવી. તારે જે થાય કર લે, જા. સાહેબ મારી ઘરવાળી સામું તો જો તમે. સાહેબ જરા ઊંચું તો મોઢા નાખે. એલા મટીરીયલ પર ઉછા. સાહેબ ન્યાય ને કરો, ન્યાય ને. તું કોણ છે? હું બોલ્યો છું. અમારે નથી પીવો તો અહીંથી જા. અરે સાહેબ મારું કાંઈક કરો. લાય હવે તને ભડાકા દઈ દઉં. ના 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 ના. તારી શું ફરિયાદ છે? મારા બાપાએ મારી સગાઈ ગે જોડે કરી નાખી છે. આ બધું કરાવનારું કોણ? કમા મહારાજ. તમે મહારાજ, તમે આવી રીતે બધાના લગ્ન કેમ કરાવો છો? સાહેબ પૈસા રૂપિયા એટલા માટે. આજ છે બધું મુસીબતનું કારણ. આ છે. આજ છે. સાહેબ આ લુખ્ખા મહેશદાસના લગ્ન દઢીવાળી છોકરી હારે કરાયા. એમ મેં ખોટું શું કર્યું? બોલો. એ વાત તારી સાચી, બાકી ડ્યુટી એની એમ હે હો. ડ્યુટી તો ઠીક, પણ બ્યુટી ક્યાંથી લાવવી? એ પણ છે. કમા મહારાજ, તમારા આ રીતે લગ્ન કઈ રીતે કરાવાય? સાહેબ આ ડૂટીવાળી છોકરી એ રૂપલીના બાપા સરપંચ છે. આ મહેશદાસ લુખ્ખો છે ને, એટલે મેં એની જોડે લગ્ન કરાવ્યા. કા ખોટું કર્યું? તો ઠીક. સાહેબ આને મારે ગે જોડે સગાઈ કરાઈ. કમા મહારાજ, આ ખોટું કહેવાય હો. બાપુ એમાં ખોટું શું છે? કેમ? અરે સાહેબ ઈ તો કહેવામાં જે છે, પણ ઈ તો ઈ જ છે. તું કેમ આવ્યો ઉભો છું? જા પોલિયો પીવા જા. આ બધું કાવતરું કરનારો કમા મહારાજ જ છે. તમને જ જેલમાં પૂરવા પડશે. જાઓ, તમે જાઓ. હા હા, હું એને જોઈ લઉં. ચલો જાઓ તમે. ના સાહેબ મેં કશું કર્યું નથી. મને ક્યાં સજા? ના, કાવતરા તમે જ બધા કર્યા છે. હું જાઉં સાહેબ? તમારે જવાનું નથી, તમારે જેલમાં જવાનું છે. સાહેબ મને વાવડ મળ્યા છે કે તમારા લગ્ન બાકી છે? શું લગ્ન બીજું શું? સાહેબ પેલું ડૂટી વાળીમાં ગોઠવી દો. કમા મહારાજ, તમે તો મારા દિલની વાત કરી નાખી. ઓહો બોલો બોલો. વાહ કમા મહારાજ, વાહ, તમે તો મારા દિલની વાત કરી નાખી. હું જાઉં? હા હા, જા તું જા. તો કોઈ હેરાન કરે ને તો મને તું મળવા આવજે હો. ના ફોન કરી દઈશ. એ વાંધો ને, ફોન કરજે. હું જાઉં છું. જાઓ જાઓ કમા મહારાજ.